જગત નિર્દોષ. દાદાએ સરસ વાત કરી છે. દાદાએ પોતે કેવી રીતના જગતને નિર્દોષ જોયું, તો કે એમને પેલી તીર્થંકરોની વાત કે છે, એમને પેલા ખ્યાલમાં આવી ગયા છે. ભગવાન મહાવીર કે છે પોતે પહેલા નિર્દોષ દ્રષ્ટિ કરી, પોતે નિર્દોષ થયા અને આખા જગતને નિર્દોષ જોયા. એટલે ત્યાંથી જ એમને ઓહો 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 થઈ ગયું કે છે, તીર્થંકરો કેવી દ્રષ્ટિ હશે. હમણાં અમારે તીર્થંકરની સિરિયલનું શૂટિંગ ચાલતું હતું, એમાં મહાવીર ભગવાનના બહુ જ સરસ બધી વાતો છે. એમના ઉપર જે બધા ભારે કર્મો અને ઉપસર્ગો આયા, એમાં એક સંગમ દેવ કરીને એના ઉપસર્ગો તો આખા ઇતિહાસમાં કોઈને પણ આટલા નહીં કષ્ટો પડ્યા હોય એટલા સંગમ દેવે ભગવાન મહાવીર ઉપર નાખેલા ઉપસર્ગો. પણ કારણ કશું જ નહીં, એટલું જ કારણ બન્યું કે દેવોએ દેવલોકોમાં ભગવાન મહાવીરના વખાણ કર્યા કે જબરજસ્ત ભગવાન મહાવીરનું સ્થિરતા છે, આત્મસ્થિરતા જબરજસ્ત છે. ગમે એવું આવે તો એને કોઈ હલાઈ ના શકે, એને ચલિત ના કરી શકે. આટલું દેવો ઇન્દ્રો બધા ચર્ચા કરતા હતા ને એમાં સંગમ દેવને થયું કે હવે આવા તો મોટા કોણ હશે, મોટા મહાવીર. મનુષ્યો ગમે એમ તો છેવટે તો મનુષ્ય જ ને, તો કે છે એવું તો કઈ હોતું છે. એના ઉપરથી પછી એને કોઈક લાય ત્યારે હું એને ચલાયમાન કરી આપું. તો એ ચલાયમાન કરવા માટે એટલા બધા ઉપસર્ગો કર્યા. ભગવાન મહાવીર તો પોતાના કેવળ જ્ઞાન થતા પહેલાની વાત છે, પછી ધ્યાનમાં જતા તો એમને ઉપસર્ગોમાં તો પુષ્કળ પવન ફૂંક્યો, વરસાદ વરસાયો, કરા વરસાયા, માગે એટલા બધા, ગરમી ખૂબ કરી. આ બધા જાત જાત એક પછી એક 6 મહિના સુધી કન્ટિન્યુઅસ એક દાડો ખાલી ના રાખે એવી રીતના ઉપસર્ગ કર્યા. પછી બધી કીડીઓ, મોટી મોટી એન્ટ્સ, તમારા અમેરિકન એન્ટ્સ હોય ને એવી એન્ટ્સ આખી બોડીને ફોલી ખાય, ચામડી ફોલી ખાય એવી એન્ટ્સ, તોય હાલ્યા નહીં. પછી છે તો એથી ભારે મચ્છર, મંકોડા આખી બોડીને ફોલી નાખે, છોતરા છોતરા કરી નાખે સ્કિનના. એટલા બધા દેખાય નહીં, શરીરનો એક પણ સ્પોટ ખાલી ના દેખાય, એટલા બધા વળગીને, તોય ભગવાન હાલ્યા નહીં. પછી છે તો એક પછી એક વધારતા ગયા. પછી મીછુડાઓ શું કે તમારી અમેરિકામાં તો મીછી જે દેખવા જ ના મળે તો હા, તો એ બધા એ કડે એ તો એ વીંછીના તો બહુ ભારે ડંસ હોય તે એનો ઉપસર્ગ. એટલે આટલા બધા કરડે વીંછી, એક સામટા આખો દડો, તોય હાલ્યા નહીં જરાય એને. પછી સાપ, મોટા મોટા સાપ, આ તે નાગ, અને એમને વળગી જાય ને ટાઈટ એમને કરી નાખે, તોય ભગવાન હાલ્યા નહીં. કેટલું બધું બહુ કર્યું એમણે, કશું બાકી ના રાખ્યું. પછી વાઘ મોકલ્યો, સિંહ મોકલ્યો, નખોરિયા ભર્યા, આ કર્યા, સિંહ બધા એના પર ચડી બેઠા, તોય ભગવાન હાલ્યા નહીં. શુદ્ધાત્મા, પોતે શુદ્ધાત્મા, આ બધાને શુદ્ધાત્મા જ છે એમ રહ્યા કરે એમને. પછી એને થયું કે આ તો કઈ આનાથી પતતું નથી. પછી એમણે બધી જાત જાતની અપ્સરાઓ ઉતારી, ડાન્સિંગ, કે આને તો કઈ બદેલા જ કે છે, હવે આ બધું બીજો રસ્તો લો. એટલે બધી અપ્સરાઓને નાચ ગાનમાં આમાં તેમાં ઉતારી, તોય ભગવાન મહાવીર આટલું પરમાણુ હાલ્યું નહીં. બધું અહીં તો બધા હાલી જ જાય ને. આમ તો જરાક કહો કે શોર્ટ પહેરી નીકળી હોય તો હાલી જાય. ભગવાન જરા હાલ્યા નહીં. પછી જોયું હોય તો
છૂટે એ સંગમદેવ સરેન્ડર થઈ ગયો કે હવે મારી પાસે કોઈ વસ્તુ જ નથી રહી કે જેનાથી ભગવાનને ટેસ્ટ લો. બધું જ કરી ચૂક્યું, કશું બાકી નતું રાખ્યું. આ તો મેં એકદમ શોર્ટમાં વર્ણન કર્યા છે. આ બધા ઉપસર્ગો ભગવાન ઉપર આવ્યા. આટલા બધા ઉપસર્ગો થયા છતાંય ભગવાન મહાવીરને આ એકેય વસ્તુ દોષિત ના દેખાયું કે આવું આ કેમ કરે છે એવું ના દેખાયું. અને સંગમદેવ કમ્પ્લીટ નિર્દોષ જ દેખાયો. ત્યારે પછી સંગમદેવ જબરજસ્ત પશ્ચાતાપ લે છે, ભાવિ પાસે ભગવાન પાસે માફી માગે છે, બધા દેવોની માફી માગે છે કે ખરેખર મહાવીર મહાવીર જ છે. એ તો એમને કર્યું. આ તો બધામાંથી પાસ થયા એટલું જ નહીં, પણ બધાને નિર્દોષ જોયા. કોઈ આવું મને કેમ કરે છે, મારો શું વાંક છે, મારી શું ભૂલ છે, એવું પણ એક આટલું ઊભું નથી, એક વિચાર પણ ઊભો નથી. એટલું બધું અંદર જબરજસ્ત જ્ઞાન હાજર. ઉપસર્ગ કરનારા શું, આમાં મારી શું ભૂલ છે, એવું એક વાર ઊભું નથી થયું. આ તો જરાક સુષ્મા કઈ કહે તો ચાલુ થઈ જાય, મારી શું ભૂલ છે. આમાં કશું ઉપસર્ગ નહીં કરતી હો. ખાવાનું ફર્સ્ટ ક્લાસ બનાવીને ખવડાવે છે 4 ટાઈમ બધાના માટે. હા, તો એ કશું કહેતો કે મારી શું ભૂલ છે, મને શું કરા કે છે આવું, એની જ ભૂલ છે. બોલે ક્યાં ભગવાનની દ્રષ્ટિ કેવી હશે, જબરજસ્ત. એ તપ એને ભગવાને, જોકે એમને તો તપ જેવું ના હોય, પણ આપણને લાગે ભગવાન કેવા તપ આયા હશે. એને તો અડતું જ નહોતું કશું. એટલે આ નિર્દોષ જોવા માટે આખું દ્રષ્ટિ ભગવાને નિર્દોષ કરેલી. શું તો કે દાદાએ આ બધું જોયું ને એમને લાગ્યું કે ભગવાન કઈ દ્રષ્ટિથી જોતા હશે. એટલે સરસ બધું દાદાના નિર્દોષ જગત નિર્દોષ છે એ વાતને જુદી જુદી જગ્યાએ જુદી જુદી રીતે દાદાએ નિર્દોષ જોવાની દ્રષ્ટિ આપણને દેખાડી છે. કઈ રીતે બધા નિર્દોષ જોવા, તે આપણે જો એ ફોલો કરીએ ને તો આપણે ઘણી બધી વસ્તુ ઘણી બધી વખત છૂટી જવાય એવું છે દોષિત દ્રષ્ટિમાંથી. એક તો પહેલામાં પહેલી વસ્તુ તો દાદાએ સરસ એનાલાઇઝ કર્યું છે કે અત્યારે આપણને ધારો કે કોઈ આપણને ગાળો આપતું હોય, અપમાન કરતું હોય, તે આપણને અંદર હાડોહાડ અસર કરી જાય એવું બોલતું હોય, તો આપણું જ્ઞાન શું કે છે, તો કે અત્યારે આ જે કઈ થઈ રહ્યું છે એ તો આખું ડિસ્ચાર્જમાં કર્મ ડિસ્ચાર્જ છે. આ જે આપણે ગાળ આપી રહ્યો છે એનું અત્યારે ડિસ્ચાર્જ કર્મ છે. ચાર્જ તો એને પાછળ ગમે ત્યારે કર્યું હશે પછલા ભાવમાં. ભૂલ ક્યારે કહેવાય કે જયારે એને ચાર્જ કર્યું હોય ત્યારે ભૂલ કહેવાય. અત્યારે તો આ ડિસ્ચાર્જ આવી રહ્યું ઉભું રહ્યું છે. ડિસ્ચાર્જ વખતેની ભૂલ કેવી રીતના કહેવાય? પરિણામ છે, રિઝલ્ટ છે. એટલે આ જો આપણે ખ્યાલમાં રાખીએ કે આ તો ભૂલ અત્યારે એની ભૂલ છે જ નહીં, ભૂલ પહેલા કરી નાખેલી છે, અત્યારે તો ખાલી એ પરિણામ આવી રહ્યું છે. તો આપણને આ લાગે કે ના અત્યારે આ નિર્દોષ છે. અને આખું જગત દરેક જીવ માત્ર અત્યારે આપણને જે વિઝિબલ ફોર્મમાં 5 સેન્સીસથી જે દેખાય છે, 5 સેન્સીસથી આખું એકચ્યુઅલી ડિસ્ચાર્જ છે, ઇફેક્ટ છે. ઇફેક્ટ કોઝ પહેલા ની પડી ગયેલું છે. કોઝ વખતે આપણને જો એને દોષિત જોયો તો બરાબર છે, પણ કોઝ તો એટલું બધું સૂક્ષ્મમાં નંખાતું હોય છે એટલે ખબર જ ના પડે. એટલે એ સ્ટેજ પણ આપણને ખબર પડે એવી જ નથી. તો બધે દોષ જોવાનું ક્યાં રહેતું જ નથી, દોષિત જોવાનું. એટલે આ ડિસ્ચાર્જ કર્મ છે, દરેક પોતપોતાના કર્માધીન છે. એટલે ગીતામાં એટલે તો કૃષ્ણ ભગવાને કહ્યું છે ને કે આ બધા
પોતપોતાના કર્મોના નાચથી નાચી રહ્યા છે. એ જેને પ્રકૃતિ કહી છે. આ બધા પ્રકૃતિના નચાયા નાચી રહ્યા છે એમ કહ્યું ગીતામાં કૃષ્ણ ભગવાને. તો જે પ્રકૃતિ જ નચાવતી હોય અને પાછું તે પરિણામ સ્વરૂપે હોય, રિઝલ્ટ સ્વરૂપે, તેમાં એને છૂટકો જ ના હોય. આપણે ભમરડો હોય ને ટીઓપી ટોપ ને આમ દોરી મૂકી નાખે ને, અહીંયા અમેરિકામાં રમે છે કે ભમરડા રમે છે? રીતેશ, હેવ યુ પ્લેડ ધેટ? એ ભમરડો કે આપણે તો ભમરડો, એને એક વખત આ સ્ટ્રિંગ આમ કરીને નાખી વંશ, પછી ફરે ત્યારે કોઈનું કશું ચાલે એમાં? ફિનિશ. ઇટ રન્સ બાય ઇટ્સ ઓન. એવું આપણા બધાની લાઈફ આવી છે, ભમરડા જેવી છે. દાદા કહેતા અમે ભમરડો છીએ ને, બધા ભમરડા જ છે, પ્રકૃતિના નચાય નાચે છે. જયારે પેલી સ્ટ્રિંગ અને રેપ કરી હતી એ વખતે કોઝ નખાયું કહેવાય. પછી એકવાર નાખી દીધું પછી જે ફરે છે એમાં કશું કોઈનું નથી હોતું. પછી જે રીતે કૂદતો નાચતો દોડતો હોય ભમરડો, જુદા જુદા ભમરડા હોય, દરેક જુદા જુદા ફરતા હોય. કોઈ ગયો ફર્સ્ટ ક્લાસમાં હું ઝુઈ ફરતો હોય તો કોક બાપડો રડતો કોકડતો ઢીલો ઢસ આપડા અનિલભાઈ જેવો હોય, તો કોક પાછો ઠેકડા મારતો હોય, ઠેકડા મારતો હોય, કૂદતો ઠેકડા મારતો હોય, આપડી જયશ્રી જેવો સીધો ના હોય. જાત જાતના. પછી કેટલાક તો નાખતા હાથે જ અમમ ફરે, આમ સીધો ના ફરે. આપણે ગયો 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 કરતા હોય. ક્યાં કેટલી બધી જાત જાતની પ્રકૃતિઓ, હો જુદા જુદા કોમ્બિનેશનમાં, જુદા જુદા ફોર્સમાં પ્રકૃતિ આ નચાયેલા નાચે છે દાદા. આ બધા ભમરડા છે. હવે ભમરડો ફરતો હોય તે ઘડીએ એનું વિચારણ ક્યાં વાંક જ છે. ભલે આપણને લાગે કે આરો આપણને મને કેમ ગાળો આપે છે, મારું કેમ ઊંધું જુએ છે, મને કેમ પુટ ડાઉન કરે છે, પણ આપણે સમજી જાવ આ તો ભમરડા જ છે. અત્યારે આવું ફરી રહ્યો છે. અત્યારે જરા કુદાકા મારે છે ભમરડો, કોઈ ઠેકડો મારે છે, કોઈ કુદાકા, કોઈ ધીમે રહીને ફરતો હોય છે. એટલે આ એ દ્રષ્ટિ રાખે તોય જ નિર્દોષ દેખાય. એવું જ નિર્દોષ જોવાની દ્રષ્ટિ. પછી બીજું કે આ જે કોઈ આપણને ભેગું થાય છે, આપણી સાથે જે કેના હિસાબ, એ બધા આપણે કેમ આપણને આવું દેખાય છે કે આ મારું કેમ મને આવું ગાળો આપે છે, એવું જે આપણને દેખાય છે. સેકન્ડ પોઈન્ટ નિર્દોષ જોવાનું. હવે આપણે આપણા ઉપર જુઓ કે મને આવું કેમ દેખાય છે, આ દોષિત કેમ દેખાય છે. તો કે દોષિત દેખાડનારું અંદર કોણ છે? તો કે બુદ્ધિ. બુદ્ધિ હંમેશા સામાન્ય દોષિત દેખાડે, વિપરીત બુદ્ધિ નેગેટિવ દેખાડે. એ આંખો બંધ કરીને સમજી જવાનું કે આ બુદ્ધિ કામ કરી રહી છે. નેગેટિવ દેખાડનારી પોઝિટિવ દેખાડે, નેગેટિવ દેખાડે, પણ નેગેટિવ દેખાડે એટલે આ સમજી જવાનું 100% આ બુદ્ધિ જ છે, જે કામની જ નથી, કાઢી મૂકવા જેવી છે. એટલે કોઈનું પણ આપણને નેગેટિવ જરા પણ દેખાય એટલે દોષી જોવાનું ચાલુ થઈ જાય. અને દોષી જોવાનું ચાલુ થાય એટલે તમને એનું કારણ કેવું તો કે આપણી અંદર જ આપણી બુદ્ધિ, આ બુદ્ધિ નેગેટિવ દેખાડે છે. એ આપણા ખ્યાલમાં રહેવું જોઈએ. શું તે તરત પછી બુદ્ધિ દેખાડે જેવું ખ્યાલ આવ્યો એટલે બુદ્ધિને જ પકડવાની છે. આપણે ઊભી રહેતું. મારે તો જ્ઞાનનું કામ છે, બુદ્ધિનું કામ નથી. એટલે જેનું જ્યારે પણ આ બુદ્ધિ હંમેશા પેલું છૂટવાનું નહીં પણ બંધાવાનું બતાડ કરે. કશું ના હોય તો છૂટે, અમે મૂકી દે ડબકું,
પણ આવું એને શું કામ કર્યું હશે? લે બધું વ્યવસ્થિત ઘડી ઉડાડ દે. એને કર્યું હશે એટલે એને કરતા તો જોઈ જ કાઢ્યો. આમથી નહીં તેમથી નહીં, પણ પાછલે બાણેથી આપણને ગુલાટ ખવડાવી દે, આપણને ખબર ના પડે. 99 ટાઈમ્સ આપણે બુદ્ધિને બરાબર વોચ રાખતા હોય. ના, બુદ્ધિ નથી સાંભળો, એનું જ્ઞાનથી જ જોવું છે, એનું ભૂલ નથી જોવી, આમ છે તેમ છે. બધું થાય તો ધીમે રહીને કહેશે પણ આવું એને ના કર્યું હોત તો કે ડબકું મૂકી જ દે. બુદ્ધિ એ ડિસ્ચાર્જ પડી જાય છે? ના, આ બુદ્ધિ ડિસ્ચાર્જ પરિણામ ના કહેવાય. શું ડિસ્ચાર્જ ક્યારે કહેવાય? કે તમે જેમ કમ્પ્લીટ એનાથી છૂટા હો અને એના તાબામાં ના હો, એનું ચલન ના હોય, જ્ઞાનનું ચલન હોય. તરત ઓન ધ સ્પોટ 1 સેકન્ડ માટે પણ દોષિત બતાવે. હા, પણ પછી તમે પાછું એને જ્ઞાનનું ચલન લઈ લો, બુદ્ધિને ગાંઠો નહીં તો ના કહે, તો નહીં. પણ બુદ્ધિને તાબે થઈ જાય એનું ચલન એટલે શું? એને આપણે બુદ્ધિના સરેન્ડર કેમ જ થઈ જાય, અંદર સાચું જ માની લઈએ. સમજાય છે ને? એ બુદ્ધિનું ચલન જુદી વસ્તુ, ખોટું છે. જ્ઞાનનું એટલે આ દેખાડે કરે પણ આપણે એમાં જરાય સહી ના હોય. બીજા શબ્દમાં જો બુદ્ધિ ગમે તેટલું દેખાડતી હોય ને, પણ આપણે જો એમાં સાઈન ના કરીએ ને તો આપણે જ્ઞાનનું ચલન છે, બુદ્ધિનું ચલન નથી. બુદ્ધિ સાઈન કરાવવા માટે તો બધું જાત જાતનું બધું દેખાડશે, જાત જાતનું દેખાડશે. છેવટે કશું ના તો એમ તો દેખાડ દે, હું હસબન્ડ છું એટલે મારે થોડુંક તો રાખવો પડે ને દાબ, નહીં તો માથે ચડી બેસશે કે છે. એવું દેખાડે, ખબર ના પડે આપણને, આપણે સહી થઈ જાય કે આ વાત તો ખરી છે, હું તો નહીં તો ચૂજ ને વરી કે એમ કહ્યું છે. ગાંઠે જવું, ગાંઠવું એને ક્યાંક તો આવી જાય. આ બધી બુદ્ધિ બતાડે છે, આપણે શુદ્ધાત્મા જોવાનું ઉડાડે છે. ભગવાન માવીને કેવું રહેતું હશે આટલા બધા છતાં, કોઈનો એક દોષ નથી જોયો, પરમાણુ નથી હાલ્યું, સહી ના કરે. એમને તો બુદ્ધિ હોય નહીં, પણ આપણે માટે બુદ્ધિ છે, બુદ્ધિ દેખાડે એટલે એમાં સહી ના કરવાની. સહી ના કરો તો આપણે જીતી ગયા, પેલાનો એન્ડ આવશે, આપણે વિન થશું. આખો દિવસ બુદ્ધિ જ કામ કરતી હોય છે, જ્ઞાન તો બહુ થોડી ટાઈમ હોય છે. એટલે જ્યાં ભોગવટો આવે, ગૂંચવાડા આવે, કન્ફ્યુઝન આવે, ત્યાં સમજી જજો કે આ બુદ્ધિનું જ ચલન ચાલુ છે. જ્ઞાન તો આમાં સોલ્વ કરતું જાય, તમે રિલેક્સ કરતું જાય, રિલીઝ કરતું જાય. જ્ઞાન એવું છે. એટલે એક તો સામાન્ય કરતા જોઈએ છીએ ત્યારે દોષિત દિશા છે. આણે આવું કર્યું, વ્યવસ્થિત કરે છે, ભૂલી જવાય છે. ત્યાં આગળ is one of the circumstances, not whole and soul door. આખું વિજ્ઞાન આ છે દાદાનું. આજ્ઞા, ત્રીજી આજ્ઞા આ છે, કોઈ કરતા છે જ નહીં આ જગતમાં. ડુઅરશીપ કોઈની છે જ નહીં, તો પછી એ દોષી કેમનો કરનારો છે? એટલે આપણે કોઈ સામાન્ય ભૂલ દેખાય ત્યારે એને અકર્તા જોવાનું છે. કરતા જોયું તો ત્યાંથી આજ્ઞા ખસી ગઈ. વ્યવસ્થિતની આજ્ઞા એ ચૂકાય છે. પછી એના માટે આપણને અભિપ્રાય પણ હોય છે પાછલા. શું અભિપ્રાય આપણને દોષિત દેખાડે છે? શું જે કોઈ આપણને કહેતું હોય કે આપણને અપમાન કરતું હોય કે કશું કહેતું હોય તો આપણને એના માટેના અભિપ્રાયો પહેલા આવીને ઉભા રહી જાય છે, નેગેટિવ ઓપિનિયન્સ.
ઓપિનિયન જેવા હાજર થતાની હાથે જ આપણે એના માટે નેગેટિવ ઓપિનિયન્સ જેટલા જ્યાં જ્યાં મૂક્યા હશે ને ત્યાં એનો એ દોષિત દેખાડી જ દેશે આપણને, નિર્દોષ નહીં જોવા દે. અને છેલ્લામાં છેલ્લી દ્રષ્ટિ તો પેલી છે કે જે કમ્પ્લીટ નિર્દોષ દેખાડે. અને કઈ કે રિયલમાં એ શુદ્ધાત્મા જ છે. રિલેટિવ જુદું, પેકિંગ જુદું અને રિયલ જુદું. રિયલમાં શુદ્ધાત્મા જ છે. એ અલ્ટિમેટ વિઝન છે દાદાનું. એ છેલ્લી દ્રષ્ટિ છે. અને આ દ્રષ્ટિ જો અપ્લાય થાય તો દોષિત જોવાની વાત જ ના આવે, ક્વેશ્ચન જ ના આવે. શુદ્ધાત્મા જો એટલે પતી ગયું કે કોઈક આવું કર્યું તેવું કર્યું, આવું કેમ કર્યું તેવું કેમ ના કર્યું, વાત જ ઉડી જાય છે ત્યાં સુધી. ઘણી વખતે આપણને વ્યવહારના આગ્રહ હોય છે, શું વ્યવસ્થિત ને નથી જોતા, શું બને છે નથી જોતા, પણ આપણને વ્યવહારના આગ્રહો બહુ હોય છે. વ્યવહારમાં તો આમ હોવું જોઈએ, વ્યવહારમાં તો આવું ના હોવું જોઈએ, આણે આવું કરવું જોઈએ, આવું ના કરવું જોઈએ. નીરુમાં શુદ્ધાત્મા ન દેખાય પણ પ્રકૃતિ દેખાય, આપણે એમ કે એની પ્રકૃતિ છે તો એને દોષિત જોયા કહેવાય. પ્રકૃતિ એવી છે પણ તરત પાછા જોડે શુદ્ધાત્મા પાછા જુદા, તો ભગવાન છે એવું જોડે બીજું જોવાનું રાખવું પડે. પણ એકલી ત્યારે તો ગુસ્સામાં હોઈએ ત્યારે પ્રકૃતિ છે એમ કરીને આપણે બુદ્ધિથી કાઢી મૂક્યું કહેવાય કે એને દોષિત તો જોયા જ કહેવાય, રાઈટ? ઇસ કાઇન્ડ ઓફ પ્રકૃતિ છે એમ આપણે સમજી જઈએ કે પ્રકૃતિ છે આ માણસને, એમ તો દોષિત જોયા કહેવાય. હા, પ્રકૃતિ જો એટલે થોડું ટાળું પાડશે, મેં બુદ્ધિને ટાળું પાડશે, પણ જોડે જોડે આ ભાગ પ્રકૃતિ છે, નિર્દોષ નથી દેખાતા. હા, નિર્દોષ નથી દેખાતા. અને આ ભાગ શુદ્ધાત્મા છે, એ રિયલ છે, આ નોય. આ પ્રકૃતિ તો બધાની ખપી રહી છે, ખાલી થઈ રહી છે. એમાં જે જ્ઞાન લીધું એટલે આજે ને કાલે ખાલી કરશે જ, પ્રતિક્રમણ કરીને કરશે, પણ આપણે પકડી લઈશું તો આપણને ચોટશે. તો એનો અર્થ આપણે હવે પ્રકૃતિ જોઈએ છે તે પણ ખોટું જ છે, રાઈટ? ના, પ્રકૃતિ જુઓ અને જોડે જોડે બાજુમાં શુદ્ધાત્મા જુઓ, જોડે જોડે, તો પેલાનું આપણે દોષિત નહીં લાગે. પ્રકૃતિ છે, ભરેલો માલ છે, શું એ ફેરફાર થાય નહીં, ફેરફાર કરવા જવાની જરૂર નથી. શું આપણે નથી કહેતા આખી જિંદગી હસબન્ડને સુધારવા જાય તો કે સુધરે બુધરે નહીં, ઉલટું આપણું બગડે. એવું જ કહીએ કે તમને સુધારતા હું બગડી ગઈ. અને ધારો કે સુધરી રહ્યા, તને જોઈએ એવા મલ થઈ ગયા ફર્સ્ટ ક્લાસ, પણ પછી શું આવતા ભાવમાં તો એ વહેલા જતા રહેશે, કોકને પૈણી બેસી જશે, તું લબડી જ પાછી તો અત્યારની છે. પાછો બીજો ભેગો તો એને સુધારવામાં જશે. આનું આ ધંધો કર્યો છે. એના કરતા મૂકો, કોઈને સુધારવાની વાત જ બાજુએ. આપણે સુધરી જાઓ, મોક્ષે જવા માટે આપણે તો કાયમ માટે આપણે કામના છીએ, એટલે કોઈ સુધારા જવાની જરૂરત જ નથી. શું પ્રકૃતિ નિર્દોષ જોવાની છે. દાદાએ તો ત્યાં સુધી કહ્યું છે કે આ પ્રકૃતિ પણ છેવટે તમને ભગવાન સ્વરૂપ દેખાય ત્યારે તમારું પૂર્ણાહુતિ થઈ કહેવાશે. તો આપણે પ્રકૃતિ જોઈએ પણ પેલું બહુ દોષ દેખા કરે એટલે એની પ્રકૃતિ એમ કરીને થોડું તાળું પાડવા જઈએ, પણ ના, એને ભગવાન જોવાના છે. એ વાત સાચી છે. જયારે પ્રકૃતિના દર્શન કરીએ ત્યારે નિર્દોષ લાગે. પહેલા ગુસ્સો આવે એટલે થોડી વાર રહી, પછી પ્રકૃતિ જોવા જાય, સુને પ્રકૃતિ ધેન નિર્દોષ જાય. પણ પહેલા દોષિત તો દેખાય જ મિનિટ માટે, પછી પ્રકૃતિમાં લઈ જઈએ તો પ્રકૃતિ આવે ત્યાં પાછા નિર્દોષના દર્શન થાય. એટલે પછી એને પણ શુદ્ધાત્મા જુઓ અને આ પ્રકૃતિ છે, અને છેવટે જયારે આ બહારની પ્રકૃતિ બધાને આપણે ભગવાન સ્વરૂપ જ દેખાશે, બીજું દેખાશે જ નહીં આપણને, ત્યારે પૂરું થયું. નિર્દોષ ના દેખાય પણ આપણને આપણો દોષ દેખાય કે મારો દોષ હતો કે મેં એમને આવા જોયા દોષિત, એ નિર્દોષ નથી દેખાતા. મારો દોષ દેખાય કે મારો દોષ છે. હવે એથી આગળ જવાનું, મારો નહીં ઉર્મિલાનો, હું તો શુદ્ધાત્મા છું. પ્રકૃતિ ભગવાન સ્વરૂપે દેખાય એટલે શું? પ્રકૃતિ ના હોય ભગવાન સ્વરૂપે કેવી રીતે દેખાય? પ્રકૃતિ એટલે શું કે બહારનો ભાગ જે છે, બહારનો ભાગ
શુદ્ધાત્મા તો પરમાત્મા છે અને બહારનો ભાગ ભગવાન છે. જેમ ભગવાન મહાવીર છે કે સિમંદર સ્વામી છે, એમનો આપણે બહારના જ ભગવાન છે ને. દાદા આપણે બહાર ભગવાન સ્વરૂપ જ દેખાય છે ને. ભગવાન એ પ્રકૃતિને લાગે છે વિશેષણ, અને આત્મા અને પરમાત્મા એ જુદી વસ્તુ છે. આત્મા અને પરમાત્માની વસ્તુ એ જાય છે ટાઇટલ પૂર્ણતા. એ પરમાત્મા સ્વરૂપ દેહધારી પરમાત્મા કહ્યું ને. અને બહાર પ્રકૃતિ આખી પેલું 8 ગીતામાં કહ્યું છે ને 8 ગુણો પ્રાપ્ત થાય ત્યારે એ બહારનો ભાગ એ ભગવાન સ્વરૂપ કહેવાય. શું મોક્ષ સ્વરૂપ હોય, બીજાને મોક્ષ આપી શકે એવા બધા ઘણા બધા 8 ગુણો કયા છે. નિરાકુરતા, નિરંતર રહે, આત્મસ્થિર રહે, બધું તે ત્યારે પ્રકૃતિ પણ ભગવાન સ્વરૂપ દેખાય છે. આપણે નથી આ બધાને ભગવાન સ્વરૂપ જ જોઈએ છીએ ને. એવા બધાને આપણે એ સ્વરૂપ જ જોવાનું છે. શું દરેકની જીવનમાં એ શુદ્ધાત્મા પરમાત્મા જ છે. એ બહાર આપણે તો એને ભગવાન સ્વરૂપ જ જુઓ ને તો છૂટાશે. ભગવાન ના દેખાય તો દેવી કહો ને, દેવ અને દેવી આપણે શશી કરે છે ને, એટલે માથાકૂટ ઓછી, ભાંજગડ ઓછી થાય. નીરુબેન, આપણે બુદ્ધિનું જયારે ચલણ હોય ત્યારે આપણે તમે કીધું કે આપણે સહી નહીં કરીએ. સહી નહીં કરીએ એટલે શું, એ થોડુંક વિગતવાર સમજાવવાની. સહી ના કરીએ એટલે શું કે તમને બુદ્ધિ દેખાડે, ધારો કે સિમ્પલ કે ભાઈ આ પ્રવીણભાઈ એમ બોલ બોલ કરે છે, એવું મેં દેખાડ્યું બુદ્ધિએ, તો તમને ખબર પડી જોઈએ કે આ બુદ્ધિએ દેખાડ્યું. હું તો પોતે શુદ્ધાત્મા પદમાં જ હોય, એના બુદ્ધિ દેખાડ્યું એવું એને જુદું દેખાવો પડે. પછી આપણે એમાં સહી ના કરી કે ના હા એ વાત છે પ્રવીણભાઈ, તો પ્રવીણભાઈ ને એ તો શુદ્ધાત્મા જ છે. એટલે સહી નહીં કરી એટલે જોડે સહમત ન થઈએ એમ. હા, એગ્રી ના થયા, સહમત ના થયા, ઉડાડી દીધી વાતને. આ બુદ્ધિ બતાડે છે બાજુએ બેસ, તારી વાત તમે સાંભળવા નથી, તારી વાતનો અમને 100% વિરોધ છે, સ્ટ્રોંગ વિરોધ છે, તો એનું ના ચાલે, તો સહી ના થઈ કહેવાય. પાછી એ તો બહુ જબરી છે હા બુદ્ધિ તો. એ શું કરશે, તમે એક વખત સ્ટ્રોંગલી ના પાડશો ને તો ચૂપ બેસી જશે, તો પાછી થોડી વાર પછી ધીમે રહીને ઊંચી થશે, પાછી ફરી એનું એ દેખાડશે, ફરી આપણે કે ચૂપ નહીં તારું વાપરવાનું, ફરી થોડી વાર બેસી જશે. એ તો બહુ ભારે વહમી છે, તો રહી રહીને પાછું દેખાડ કરે. મેં છેક સુધી આપણે એની સહી ના, ચૂપ ના બે તો આપણે એની સહી જ નહીં કરવાની, બેસી ના જાય ત્યાં સુધી. જેટલી વાર ઊભી થાય એટલી વાર એને સહી ના કરીએ આપણે. સહી એટલે આપણે એને વાતમાં સહમત ના થઈ જઈએ, ઇન્વોલ્વ ના થઈ જઈએ. આપણે ખબર હોવી જ જોઈએ, જાગૃતિમાં હોવું જોઈએ કે આ બુદ્ધિનું કામ છે ને આપણને ભમાવે છે, તો એનું ના ચાલે. તો પછી એ બુદ્ધિ ઓગળતી જાય, એ સમજે કે અહીંયા આપણે બહુ ચાલવાનું નથી, ખસો, ખાલી કરો આ ઘર, ખાલી કરવા મળે. એને આપણે સહી કરી એની વાતને સહમત થતા જઈએ ને, તો એ સમજી જાય કે આ સરસ મજાનું ઘર છે, અહીંયા ખાલી કરવા જેવું નથી. શું કહો છો ચંદ્રકાંતભાઈ? નીરુબેન, આપણે ડે ટુ ડે ડિસિઝન આપણે બુદ્ધિથી જ લઈએ છીએ એવરી ડે 80 to 90%. તો પછી આપણે જ્યારે નિર્ણય લઈએ કોઈ પણ જાતનો કે વિચાર કરીએ સામે, તો આપણે કેવી રીતે કહીએ કે આ બુદ્ધિએ જે નિર્ણય લીધો છે એ ખોટો છે? તો પછી નિર્ણય કેવી રીતે લેવાનો? પ્રજ્ઞાના લીધે કે ઇન્ટ્યુશનના લીધે કે વોટ ઇઝ રાઈટ એન્ડ વોટ ઇઝ રોંગ? ના, એટલે આ મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર,
ચાર છે અંતસ્કરણમાં, ચારેનું ફંક્શન થતું જ હોય છે. એમાં બુદ્ધિને નિર્ણય લેવાનું કામ છે, નફો ટોટો એ બધું દેખાડવાનું બુદ્ધિનું કામ છે. પણ આ બધું અંદર ચાલતું હોય ત્યારે આપણે જાગૃત હોઈએ, શુદ્ધાત્માની સ્થિતિમાં હોઈએ. આપણે ખબર હોય કે આ બુદ્ધિ નિર્ણય લઈ રહી છે, અને સંસારના કામો તો બધા બુદ્ધિ જ કરવાની છે, કે પ્રજ્ઞા ના કરે. તમારે એકાઉન્ટિંગ હોય તો કે ગણતરી ગુણાકાર ભાગાકાર પ્રજ્ઞા ના કરે, એ બુદ્ધિ જ કરે. પણ તમે એના ઉપર જાગૃત હો. એક સરસ દાદા સાથેનો પ્રસંગ કહું. આ બુદ્ધિ અને પ્રજ્ઞા સંસારના કામમાં કોણ કામ કરતું હોય છે. એક વખત આ તો બધું ઘણા વર્ષો પહેલાની 80s ની વાત છે, અર્લી 80s. આ બધું બુકનું ને આ બધું કામ કરતા ને, દાદાની વાણીનું આપતો વાણીઓ છે, બીજી બધી બુકો છે, મેગેઝિન છે, એ બધાનું એડિટિંગ બધું કરતા. ત્યારે એક દાડો દાદા છે તો નીરુબેનને કહે છે કે નીરુબેન, તમે આ બધું લખો છો, કરો છો બધું, એમાં આત્માને ઉપર શું ઉપકાર, આત્માને શું ફાયદો? દાદા, કેવી વાત કરો છો? આ તો તમારે શુદ્ધાત્માના ચોકડમ જમા થાય છે. અને આ જ્ઞાનીની વાણી છે તો મને અંદર તો અંકિત થાય, એટલે મને તો જ્ઞાનમાં જ આગળ લઈ જાય ને. ના ના કે છે, એમાં આત્મા શું કરે? આત્મા કે લખે જ કે છે. પઝલમાં મૂકી દીધું દાદાએ. તો પછી આ શુદ્ધાત્માના ખાતામાં નહીં જતું તો કોના ખાતામાં જાય છે? આ કોણ કરે છે? તો પછી આ બધું કે આ તો બધું બુદ્ધિ કરે છે કે છે. ઓ બાપરે, હાવ પાટિયા બેહી ગયા. આટલા વર્ષોથી કરતા હતા, જાણે આપણે શુદ્ધાત્માનું થઈ રહ્યું છે એમ માનીને ચાલતા હતા. તો કે આ તો બધું બુદ્ધિ કરે છે. ઓહો, તો તરત જ નીરુબેને કહ્યું, તો દાદા મારે આ નથી કરવું, મારે બુદ્ધિ નથી વધારવું, મારે તો શું આત્માનું જ જોઈએ છે, મારે આ નથી જોઈતું, કાલથી બધું બંધ. તો દાદા કે લ્યો, આ પાછું નવું શું લઈ આયા કે છે? આ તમે નહીં કરો તો કરશે કોણ? દાદા, તમે તો બે બાજુને બોલો છો. આ તો બહુ કન્ફ્યુઝન થઈ જાય છે. દાદા કે છે, આ તો તમે લઈને આવ્યા છો કે છે, આ તમે લઈને આવ્યા છો, તમે કરે છે, તો આ કરે છે કોણ? તો કે આ બુદ્ધિ કરે છે. તમારે જુદું રાખવાનું, કે બુદ્ધિ પાસે કરાવડાવવાનું. તમે આવી બુદ્ધિ લઈને આવ્યા છો, ત્યાં બધું કરી આપે છે, અને સારું જ છે ને કે છે. લોકોને ઘેર બેઠા દાદાની વાણી મળે છે, જાણવા મળે છે, બધું સમજવા મળે છે. બધા કેમ બધા ફરી પાછળ ફરી ઓછા પામી શકવાના છે. ઘેર બેઠા બધા પામે છે જ્ઞાનીની વાણી. તે જગત કલ્યાણમાં કેટલું બધું હેલ્પિંગ છે કે છે. પણ તમારે આ જુદું રાખવાનું કે આ બુદ્ધિ કરે છે, અને તમે એને જાણો છો કે આ બરાબર કરે છે. એની પણ આપણે કામ કરાવવાનું કે છે. છૂટું પાડી આપ્યું. હું સરસ, જબરજસ્ત. ત્યાર પછી ક્યારેય એવું ઊભું નથી થયું કે આ આપણે કરીએ છીએ ને આપણે શુદ્ધ લઈને આવ્યા છે તે ભરેલો માલ ખાલી કરી રહ્યા છે. પણ શું જનરલી શું હોય છે કે આપણી જે બુદ્ધિ આ ભાવમાં તો નહીં, પણ કેટલાય અવતારોથી, જેટલા અવતારો મનુષ્યના, બધા મનુષ્યના અવતારમાં આ બુદ્ધિનું જ ચલણ, અનંત અવતાર બુદ્ધિનું જ ચલણ કરેલું છે. એટલે બુદ્ધિ કે એમ જ આપણે ચાલ્યા છીએ. શું આત્માની તો વાત ખબર જ નથી. એટલે એક જાતની આપણે એવી એ બુદ્ધિ સાથે એટલું બધું એકાકાર પણ રહેતું હોય છે કે આપણને એમ લાગે છે કે આ બુદ્ધિ જ આપણને બરાબર રસ્તો બતાડે છે. એટલે આપણને બુદ્ધિ ઉપર ફક્ર હોય છે, એના ઉપર આપણે ગર્વરસ હોય છે, પોતાની બુદ્ધિ ઉપર.
કેવું સરસ મારી બુદ્ધિ કામ કરે છે, કેવું ડિસિઝન લે છે, કેવું આમ છે ને તેમ છે ને. એટલું બુદ્ધિનું આપણને એનો ટેકા વગર ચાલતું જ નથી. બુદ્ધિના જ આધારે આપણે ચાલ્યા કરતા હોઈએ છીએ. એટલે હવે આ બુદ્ધિનું ચલન કાઢવાનું ના, બુદ્ધિ ખોટી છે, કામની નથી, મોક્ષે જવા માટે હેલ્પિંગ નથી, એવું એક્સેપ્ટ નથી થતું. આમ થોડું થોડું થાય ઉપલક ઉપલક, પણ અંદર ખાને તો એના આધારે જ છે ને. એ જો એનો આધાર તૂટી ગયો તો જાણે આપણે લૂલા લંગડા થઈ ગયા એવું લાગે. એટલે આનો આધાર બરાબર છૂટતો નથી, તો બીજી બાજુ પ્રજ્ઞાનો પકડ બરાબરની આપણી પાસે આવતી નથી. એટલે કે છે ને અભૂત પદ સુધી જવાનું છે. બુદ્ધિ 100% ખતમ થાય ત્યારે અભૂત થવાની. એક બાજુ અભૂત થાય તો બીજી બાજુ સર્વજ્ઞ પદ આવીને પૂરે છે, કેવળ જ્ઞાન. એટલે આ બુદ્ધિને આવી રીતના જુદી રાખવાની. કામ તો કરાવવું પડે એની પાસે. શું તમારે એકાઉન્ટિંગ નું બધું કઈ, તમે તો CPA થયેલા, એટલે તમારે તો આ બુદ્ધિ જ એનો જ ઉપયોગ કરેલો તે જ કરી હાલે. શું પ્રજ્ઞાને બિચારાને એકે આંકડો આવડે નહીં. 2 ગુણ્યા 2 ના આવડે પ્રજ્ઞાને, એ બુદ્ધિને જ આવડે. પણ આપણે જાણવાનું કે આ બુદ્ધિ પાસેથી કામ લઈ છે એને આપણે શું કહેવાય, પેઇડ સર્વન્ટ. હાયર પર કરવાનું. કામ હોય ત્યારે હાયર ને ના કામ હોય ત્યારે ફાયર. નહીં તો કાંઈ આપણા પર ચડી બેસશે. એની જોડે પૈણી નહીં જવાનું, શાદી નહીં કરવાની. પણ ફાયર કરીએ પણ જાય નહીં ને. એને હાયર કરતા નથી, એને હાયર કરો તો પછી ફાયર કરે. આ તો પૈણી જાય છે એની જોડે, એટલે જતી હશે કે ફાયર કરો ગમે તે કરો. એને એવું બુદ્ધિને કહું કે અમે ડિસિઝન, એટલે બાવો કે એક ડિસિઝન લઈ લીધું છે, હવે બહુ માથાકૂટ નથી કરવાની. તો કેટલાય પર્યાય જુદું જુદું કેટલું આવ્યા જ કરે, બંધ જ ના થાય, એ સ્ટોપ જ ના થાય. એને કહી દઈએ કે તારું સાંભળવાના જ નથી, તો એ ચાલુ જ રહે. તો છોન ચાલુ રહે. એ થાકશે તું થાક, પણ હું નહીં. કારણ કે આ તો બુદ્ધિ એ તો ધમ પછાડા કરે. એને જરૂર એનું ચલન ના ચાલવાનું હોય ને, એ ચલાવવા માટે બહુ ધમ પછાડા કરે, બહુ જ કરે ધમ પછાડા. પણ પછી બાવાએ જે ડિસિઝન લીધું હોય ને કે આમ જ કરવાનું છે, એટલે એનું ચાલે નહીં, પણ એ છોડે નહીં. એટલે એમ થાય કે પેલું જે માખી પેલી ગંદકી ફરતી કેમ ફર્યા કરતી હોય, એમ ઘુમરાયા જ કરે, છોડે નહીં. એટલે હવે આપણે આવી ગયું છે આ બુદ્ધિને કહેવાનું કે હવે બહુ તું ચંપે ચડી છું તો કે તારે ખાલી થવાનું, તારે જવાનું છે. કા હું નહીં, કા તું નહીં, તું નહીં તો હું નહીં. હવે આવ્યું છે એ હવે જોર કરવા આવે છે. અત્યારે બરાબર જાગ્રત રહેજે, જ્ઞાનનો બરાબર પાવર પૂરી લે છે. એ તો આ બુદ્ધિ તો એવી બમી ને હવે એ છે તો શું કહેવાય, વિફરી. અત્યાર સુધી બેહી રહેતી હતી, બોલતી નથી, આવું તોફાન નથી મચાવતી. પણ સમજવાનું કે હવે વિફરી છે. પેલું કહે છે ને રમાડવી સહેલ છે, વિફરી મહા મુશ્કેલ છે. ત્યાં બુદ્ધિ જોડે આટલા શાદી કરેલી, કારણે ખસેડ કરેલી, ગાંઠતા નતા. એટલે પછી એ કેટલું પછી એને નક્કી કર્યું છે હવે ઇગ્નોર કરેલી, એટલે આમ કાઢી નહીં મૂકેલી, ઇગ્નોર કરેલી ને એટલે હવે વિફરી છે. એટલે હવે તારે બરાબર જાગ્રત રહેવાનું કે તું વિપરી છે તો હું કુછ કમ નહીં. એટલે બાવો સામો એટલો સ્ટ્રોંગ રહે છે કે ડિસિઝન જે થઈ ગયું છે દાદા સાઈડ ને એમાં તારું કઈ નહીં ચાલે, પણ એ પાછું બતાવ્યા જ કરે. ગમે બતાવે તો એ સહી નહીં કરવાની. ગેટ આઉટ. તારું કશું ચાલે એવું નથી આમાં. તું જો કઈ ચલાવવા જઈશ ને તો તને છે તો ગેટ આઉટ કરવું પડશે. એવું છે એનું વિફરે. પછી આપણે બુદ્ધિનું કહેલું ના માનીએ ત્યારે વધારે વિફરે, કેવું હોય છે?
ના એવું કશું નહીં, માનવાની તો વાત જ ક્યાં આવી. સહીને કરીએ કે એને છે તો બીજું એક છે, ઘણી વાર શું હોય છે કે બુદ્ધિ હંમેશા સમાધાનને ખોળે છે. બુદ્ધિ જો સમાધાન ના પામે ને તો એ કુદાકુદ ચાલે. આપણને લાગે મન સમાધાન માંગે, મન નહીં પણ બુદ્ધિ સમાધાન માંગે છે. બુદ્ધિ સમાધાન ખોળતી હોય છે. પાછું બુદ્ધિ સમાધાન ખોળે કેવી રીતના, પછી એને તો પોતાના અભિપ્રાય સેટ કરેલા જ હોય, એમાં જો ફિટ થતું આવે તો એ સમાધાન પામે, નહીં તો નહીં. એના ફિટ ના થાય તો સુધી ઊંચું નીચું કર્યા જ રાખે. શું એટલે ત્યાં બુદ્ધિને સમાધાન, બુદ્ધિને અજ્ઞાનથી સમાધાન, અજ્ઞાનના ઉપાયો, એ 3 પ્રકારના ઉપાયો છે બુદ્ધિને બેહાડવાના. એક તો અજ્ઞાનના ઉપાયો, બીજા જ્ઞાનના ઉપાયો, ત્રીજા વિજ્ઞાનના ઉપાયો. અજ્ઞાનને તો બેસવા જ ના દેવાય. અમે તો બહુ જાગ્રત, અજ્ઞાનના ઉપાયને અડવા જ ના દઈએ. કુંવર આવી જાય તો તરત એને બુદ્ધિ ટાળી પડી જશે, પણ એ છોડશે નહીં, એનું સ્થાન નહીં ખાલી કરે. એટલી વાર ટેમ્પરરી થોડું ટાળું બેસી જશે. દાખલા તરીકે આપણું કઈ નુકસાન થઈ ગયું, ઊંચું નીચું થઈ ગયું કે આણે મારું નુકસાન કર્યું, આના લીધે મારું નુકસાન થયું, આના લીધે થયું, મેં અંદર ચાલતું જ હોય તો એ સમાધાન ના તો થમતું આયા કરતું હોય, ઊંચું નીચું કયા કરતું હોય. તો અજ્ઞાનનો ઉપાય શું કરશે? કાં તો ટાઈમ જશે ને આપણે ભૂલી જશું, ટાઈમ વિલ સોલ્વ ધ પ્રોબ્લેમ, એ બધા અજ્ઞાનના છે. કાં તો પછી આપણે નક્કી કરશું કે હા આને લીધે મને નુકસાન થયું છે, આ તો બહુ વિપરીત છે, પણ એનો મારો વારો હશે ત્યારે હું જોઈ લઈશ, તોય બુદ્ધિ ટાળી પડે. બુદ્ધિને એવું છે, બદલો લઈશ તોય બુદ્ધિ ટાળી પડે. એટલી વાર ટાળી પડી જાય, હા કઈ નહીં, હવે મારો વારો હશે ત્યારે જોઈ લઈશ. આ તો બધા વર્ષ છે અજ્ઞાનના ઉપાયો. પછી પોઝિટિવ પણ હોય, આ નેગેટિવ ઉપાય લે છે બુદ્ધિ, પોઝિટિવ ઉપાય પણ લે. વારો આવશે ત્યારે જોઈ લઈશ એટલે કેવી રીતે હોય? એને સીધું કહે હું વસૂલ કરી લઈશું મારું. બુદ્ધિ ને એવું કહેવાનું? ના, આ તો આવો ઉપાય લે, રસ્તો સમાધાન માટે બુદ્ધિ જાતે જ ખોળી લે. બુદ્ધિ લે છે. હા, બુદ્ધિ. આ જ્ઞાન ના વાત કરું છું હમણાં. 3 માંથી પહેલું અજ્ઞાન જ છે હજુ ચાલુ, બીજા 2 ઉપર નથી આયા. શું હું જોઈ લઈશ, હું કઈ કમ નથી, દેખાડી દઈશ, આમ તેમ વોટેવર, બદલો વસૂલ કરી લઈ. તોય બુદ્ધિને તો ટાળક વર્તશે, ચૂપ બેસશે. આ બુદ્ધિને બધી કઈ આની બધી એના રંગ રાગ કેવા હોય છે એને આપણે સ્ટડી કરી કહવો પડે. ના હારું, આવું તો આપણે અનુભવી તો હોય જ છે કે આવું ક્યારેક આપણને થતું હોય છે. પછી પોઝિટિવલી પણ અજ્ઞાનના ઉપાય બુદ્ધિ લેતી હોય છે, નેગેટિવ નહીં પણ પોઝિટિવ. કે આવા પણ કોઈ નુકસાન કર્યું હોય કે આમ કર્યું હોય તો આપણે થાય કે ભાઈ આ તો મારા છે, તો મેં એને પાસે ગયા ભાવમાં લીધા હશે તે મારે આ ભાવમાં આપવા પડે, ચૂકવવા પડે. આ અજ્ઞાન છે, જ્ઞાન નથી આમાં. આના જેવા ઉપાયો કરે, મારો હિસાબ છે, પછી કે ચાલો ભાઈ આપણા ઘી ઢળી તો ખીચડીમાં, આપણા સગાવાલા જ છે ને, આમ છે ને તેમ છે ને, એમ કરીને બુદ્ધિ પોઝિટિવ લઈને ટાળી બેસે. પછી જ્ઞાનના ઉપાય બતાડે બુદ્ધિ શું વ્યવસ્થિત છે.
ભોગવે એની ભૂલ એ અજ્ઞાનનો ઉપાય છે. ના, એ જ્ઞાનનો ઉપાય છે. કઈ દ્રષ્ટિએથી? એટલે ટેકા જ્ઞાન છે. ટેકા જ્ઞાન એટલે આપણે કહ્યું ને હિસાબ છે કે ગયા ભાવનો મારો કર્મનો કઈ એ છે તો એ અજ્ઞાનમાં કઈ રીતના જાય? એટલે અજ્ઞાની લોકો આ વાપરતા હોય છે. અને ભોગવેની ભૂલ એ પણ એ લોકો વાપરી શકે છે, પણ આ ખરેખર એક્ઝેક્ટ જ્ઞાન નથી, પણ ટેકા જ્ઞાન જાય છે. ટેકા જ્ઞાનને ટેકા આપનારા. આ તો બહુ ફાઇન ડિમાર્કેશન છે જ્ઞાન અને અજ્ઞાનનું. ટેકા જ્ઞાન એક્ઝેક્ટ જ્ઞાન નથી. ત્યાં આપણે રિલેટિવ રિયલ કહીએ છીએ ને કે રિયલ ને પુશ કરનારું રિલેટિવ, એવું આ જ્ઞાનમાં પુશ આપનારું અજ્ઞાન. જ્ઞાન આપણે આ વ્યવસ્થિત છે, આજ્ઞા એ બધું વ્યવસ્થિત, એ રિલેટિવ રિયલ તરફ લઈ જાય. અને વિજ્ઞાન તો કહે છે કે હું વિનોદ જ નથી તો આ બધું મારી હાથે ક્યાં થયું છે, એવું મેં વર્તે, અડે જ નહીં એને. વિજ્ઞાન અડવા જ ના દે એને. પછી આ પાછું ઉપાય ના કરવાના હોય, વિજ્ઞાનનો જ આશરો હોય એની પાસે કે હું શુદ્ધાત્મા જ છું, આ મને છે જ નહીં. આ નુકસાન કોનું કર્યું છે કે વિનોદનું કર્યું, પણ હું વિનોદ જ નહીં તો પછી ક્યાં મારું નુકસાન? મારા કોઈ $50,000 લઈ ગયું, પણ કોના લઈ ગયું? વિનોદના ને હું વિનોદ છું જ નહીં. એટલે વિજ્ઞાનમાં ત્યારે દેહાધ્યાસ સંપૂર્ણ જાય ત્યારે. હા, એ વિજ્ઞાન ત્યારે. વિજ્ઞાન એટલે વિજ્ઞાન, આત્મવિજ્ઞાન. જ્ઞાન એટલે દેહાધ્યાસ હોય ને જ્ઞાન બંને હોય. હા, બે મિક્સર હોય, આમે હોય ને આમે હોય, ટુ એન્ડ ફ્રો થયા કરતું હોય. શું જ્ઞાન અજ્ઞાનમાં ટુ એન્ડ ફ્રો હોય. આપણે અજ્ઞાન છોડી દઈશું, પાછું જ્ઞાન એપ્લાય કરીએ, જ્ઞાન આવું તો પછી જ્ઞાન એપ્લાય કરીએ. વિજ્ઞાન એટલે તો ક્લિયર કટ બે જુદું જ રહ્યા કરે ને, અડે જ નહીં. હું છું જ નહીં ના તો પછી ક્યાં બીજી વાત? ગમે એવો પ્રસંગ હોય તો હું આ છું જ નહીં, હું શુદ્ધાત્મા જ છું, એ જ સીટમાં જ હોય. અને એને જુદું જુએ કે કોનું નુકસાન થાય છે, કોણ નુકસાન કરે છે. નુકસાન કરે છે એ ખરેખર એ નથી કરતો, એ શુદ્ધાત્મા જ છે. આપણે પ્રકૃતિને આપણે જોતા હોઈએ કે દોષ જોઈ રહી છે અને પેલા દોષ કરી રહ્યા છે, એમ પ્રકૃતિને આપણે જોઈ રહ્યા છે કે પ્રકૃતિ પણ દોષ કરી રહી છે કે બીજાનો દોષ જોઈ રહી છે, ત્યારે એ વિજ્ઞાન કહેવાય? જ્ઞાન કહેવાય. પણ આ જે હું છું જ નહીં, આ તો શુદ્ધાત્મા જ છું. ત્યારે આપણે કહીએ કે જગત નિર્દોષ છે એટલે આપણે પ્રકૃતિ પાસે કઈ કરાવવાનું રહે છે? પછી પ્રકૃતિ પછી ડિસ્ચાર્જ જ રહી છે કમ્પ્લીટ. કરવાનું કશું રહેતું, જે છે ખાલી નિકાલ જ રહ્યું કરવાનું, તો નિકાલી જ વાત છે. ત્યાં કરાવવાનું રહેતું જ નથી. જે હો તે બધું નિકાલી. આપણે કહીએ છીએ કે ચંદુભાઈ પાસે વાત કરાવવાની અને એને વાત કરીને એની પાસે સારું કરાવવાની વાત કરીએ ત્યારે ત્યાં આ એનાથી ઉપરનું સ્ટેજ થયું, રાઈટ? હા, વિજ્ઞાન આ પેલા ઉપાયો છે, આ તો ઉપેયમાં આવી ગયો. ઉપેય વિજ્ઞાન એટલે ઉપેય. આમ દેખાય ને જે પછી ખરતું જાય, દેખાય દ્રષ્ટિ પડે ને જે ખરતું જાય, એનું પેલા જોર ના ખરવા જ માંડે. પણ આ જે પ્રકૃતિ કરે છે આપણે એને જોયા કરીએ તો એ નિર્દોષ થતી જાય, એટલે એને દોષ દેખાતો ઓછો. ચોક્કસ એનું પકડ જો ઢીલી થતી જાય, ખાલી ખરતું જાય. પણ પેલું તો ઓન ધ સ્પોટ ખરી પડે. હા, કાયમ માટે પરમનન્ટ. એક વખત દેખાયું ઓન ધ સ્પોટ ખરે. એ વિજ્ઞાનમાં આવી ગયું કહેવાય. પછી આ પ્રવીણભાઈનો પ્રશ્ન હતો ને, દોષ અને દોષિત. દોષ દેખાય પણ દોષિત ના દેખાય. દાદાએ સરસ એક વખત આની વાત કાઢેલી.
એમ કે તમે બધા એટલે અમારા જે બધા બહુ નજીકમાં દાદાના આખો વખત 24 કલાક રહેતા હોય તો કે તમારી ભૂલો નહીં થતી હોય કે છે, ભૂલો તો બધી ઢગલે બંધ થતી હોય. તો કે શું ભૂલો તમારી ભૂલ થતી હોય તમને કઈ ખબર નહીં પડતી હોય કે છે? ખબર તો પડે જ ને. દોષ થાય એટલે દેખાય તો ખરા જ ને કે આ દોષ થયો, પણ અમને તમે દોષિત ના લેખાઓ કે છે. તમે દોષ કરો, દોષ દેખાય ખરા, આમાં તમારે આ ભૂલતી આ ભૂલતી આ ભૂલતી. એટલે કે હાવ કેવું છું એમને જળ ભરતની જેમ બધું પડદા બંધ થઈ ગયા એવું થોડી હોય. તો ફૂલ જ્ઞાનમાં તો બધું જ દેખાય, પણ કે અમને દેખાય બધું જ તમારું, પણ તમે દોષિત ના દેખાઓ. દોષિત એટલે શું કે આ ભૂલ થઈ તેના કરતા તમે છો એવું ના દેખાય. ઓનલી સાયન્ટિફિક સર્કમસ્ટન્શિયલ એવિડન્સ, એમાં આપણે વન ઓફ ધ સર્કમસ્ટન્સીસ દેખાય. દોષિત ના કોઈ દેખાય, કોઈ પણ દોષને કરતા છે ને સર્કમસ્ટન્સીસ.